નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણે ધોરણ 6 વિષય ગુજરાતી છે કદમ 12. જો પહેલો સવાલ છે, પાઠના આધારે સંવાદ પૂર્ણ કરો. આ પાઠના આધારે સંવાદ પૂર્ણ કરવાનો છે. વોલ્ટરની અવાજથી સાંભળીને એની માતા દોડીને આવી. એને પૂછ્યું, બેટા તું કોની સાથે વાત કરતો હતો? તો આમાં મારા પગ સાથે. પગ સાથે? પગ તે કંઈ સાંભળતા હશે બરાબર. એવી રીતે હા માં, મારા પગ ભલે ચાલે નહીં પણ સાંભળે તો ખરા. એમાં તો તેને શું કહ્યું? માતાએ આતુરતાથી પૂછ્યું. ત્યાર પછી શું છે? વોલ્ટરે કહ્યું, માં મેં એને કહ્યું કે તમે મૂંઝાશો નહીં, ગભરાશો નહીં, સહેજ હિંમત હારશો નહીં. આજે ભલે તમે ચાલી શકતા ન હો પણ એક દિવસ આપણે જરૂર ઊંચામાં ઊંચો કૂદકો લગાવી શકશું. તો શું છે એમાં? શાબાશ બેટા, શાબાશ. બસ તું જરૂર કૂદકા લગાવી શકીશ, તું જરૂર સૌની માફક દોડી શકીશ જો હિંમત તું નહીં હારે તો તું જે ધારીશ તે કરી શકીશ. હવે પ્રશ્ન 2 છે, પ્રશ્નનો જવાબ લખો. વોલ્ટરને લખવાના હુમલાની કેવી અસર થઈ? તો વોલ્ટરને બાળ લખવાના હુમલાની એવી ધારી અસર થઈ, ઘેરી અસર થઈ કે રોગના હુમલો એવો થયો કે એના શરીરને એક અંગ જાતે હલાવી ચલાવી શકતો ન હતો બરાબર છે. અને પોતે કાબૂમાં ચાલ્યો ગયો હતો અને હાથ પગ કામ કરતા બંધ થયા ગયા હતા. બીજો સવાલ, વોલ્ટર દૃઢ મનોબળ ધરાવતો હતો એ શા પરથી કહી શકે? વોલ્ટરે ડૉક્ટરને ના પાડી દીધી હતી કે તેને હંમેશા વ્હીલચેરનો સહારો જ ચાલવો પડશે, પરંતુ વોલ્ટરનો ઘાત મનોમનથી અને પોતાના ના પગથી કસરત જરૂર રાખશે. આ મજબૂત મનોબળ સાથે વોલ્ટર એક દિવસ એના સૌથી ઊંચા કૂદકા લગાવે છે, તેથી કહી શકાય કે તે વોલ્ટર દૃઢ મનોબળ ધરાવતો હતો. વોલ્ટરની માને કેમ એવું લાગે છે કે તે જરૂર દોડી કૂદી શકશે? વોલ્ટર પોતાની જાત ઉપર આત્મવિશ્વાસ જોઈને વોલ્ટરની માને એવું લાગતું કે તે વોલ્ટર એક દિવસ જરૂર દોડી કૂદી શકશે. વોલ્ટરે એના દેશની વતી ઓલિમ્પિકમાં ભાગ લેતા પહેલાં કઈ કઈ સિદ્ધિઓ પ્રાપ્ત કરી હતી? વોલ્ટરે એના દેશ ઓલિમ્પિકની ભાગ લેતા તેના પહેલાં એના બોમનગરની સ્પર્ધાઓને અને એક ટેક્સટાઇલ રાજ્યની સ્પર્ધામાં તેણે વિક્રમ સ્થાપ્યો હતા અને વગેરે સિદ્ધિઓ તેમણે પ્રાપ્ત કરી હતી બરાબર છે. આવી રીતે આ પણ સવાલનો જવાબ તમારે દેવાનો છે. શું છે કે વોલ્ટરે ડૉક્ટરના અભિપ્રાયને સ્વીકારી લીધો હતો. કેમ કે બાળપણમાં જ તેને લીધે વોલ્ટરને લખવાના રોગને લીધે તે વોલ્ટર કહ્યું હતું કે તેણે હંમેશા વ્હીલચેરનો સહારો ચાલવું પડશે, એટલા માટે ડૉક્ટરના રોગનો અભિપ્રાય સ્વીકારી લીધી અને હોત તો તે ઊંચો કૂદકો વિશ્વ વિક્રમ સ્થાપી શક્યો ન હોત. પ્રશ્ન 3, ચિત્રના આધારે વર્ણન કરો. આ એક ચિત્ર આપેલું છે, એના ઉપરથી વર્ણન કરવાનું છે. જો આ એક ચિત્ર ગામનું ચિત્ર તમને એવું લાગે છે બરાબર. ચિત્રમાં સૂર્ય છે, આકાશ છે બરાબર. આકાશમાં સૂર્ય છે, આકાશમાં પંખી ઉડે છે. ચિત્રમાં એક ઘર છે, ચિત્રમાં કૂતરો ઊભો છે. આવી રીતે ચિત્રમાં છોકરાઓ છોકરીઓ બંને છે. આવી રીતે ગમે તે તમે ચિત્રને જોઈને તમે વાક્ય લખી શકો છો. ત્યાર પછી વોલ્ટરે ડૉક્ટરના અભિપ્રાય સ્વીકારી લીધો તો સોરી આ સવાલ આપણે જોઈએ. પ્રશ્ન 4, ફકરાના આધાર નીચેના પ્રશ્નનો જવાબ લખો. આ એક ફકરો છે કે ઊંચા કૂદકાની સ્પર્ધામાં વોલ્ટર મેદાન પર આવ્યો. 2 મીટર 5 સેન્ટીમીટર ઊંચાઈ ધરાવતા વોલ્ટર જેટલો ઊંચો કૂદકો એને કોઈ હરીફ ન હતો. જગતના ચુનંદા હરીફો એની સાથે ખડા હતા. વોલ્ટરનો તો સિદ્ધાંત હતો કે તે કદી હતાશ થઈને કામ છોડવું નહીં. કામ પાર પાડીને જ અટક વોલ્ટર એક પણ સાધનની સહાય વિના દોડીને ઊંચો કૂદકો લગાવે. પરિણામ જાહેર થયું કે વોલ્ટર 22 પ્રથમ આવ્યો એટલું તો ઠીક, પણ એણે 2 મીટર 4 સેન્ટીમીટર જેટલો ઊંચો કૂદકો લગાવીને ઓલિમ્પિક સ્પર્ધામાં નવો વિક્રમ સ્થાપ્યો બરાબર. તો એવી રીતે મેં એના પરથી તમારે જવાબ દેવાનો કહેલું છે. વોલ્ટર જેટલો ઊંચો એનો કોઈ હરીફ ન હતો એટલે વોલ્ટર બીજા બધા હરીફથી ઊંચો હતો એમ. ત્યાર પછી કદી એ હતાશ થઈને કામ છોડવું નહીં, કામ પાર પાડીને અટકવું સમજાવું. તો શું એ આપણા ક્યારેય હતાશ થઈને બેસી રહીએ તો આપણને આગળ વધી શકીશું નહીં. આપણે આગળ વધવું હોય તો હંમેશા સતત પરિશ્રમ અને મહેનત કરવી પડે તો જ આપણે આપણા કામ પાર પાડી શકીએ. જો આપણે અટકી જશું તો આગળ વધી શકશો નહીં. નવ વિક્રમ સ્થાપો એટલે શું? નવ વિક્રમ સ્થાપો એટલે આગળની રમતમાં કોઈ ખેલાડી એ જે રેકોર્ડ બનાવવામાં આવ્યો હોય તે રેકોર્ડ કરતાં વધુ સારું પ્રદર્શન જો કરવામાં આવે તો તેને નવ વિક્રમ સ્થાપ્યો કહેવાય બરાબર છે. આવી રીતે વોલ્ટર કઈ સ્પર્ધામાં ભાગ લીધો હતો વિગત સમજાવો. વોલ્ટરે
સ્વિટ્ઝરલેન્ડ દેશમાં લસિકા શહેરમાં 15મી સ્પર્ધામાં યોજાઈ હતી. તેમાં પોતાના દેશ અમેરિકા તરફથી ઊંચી ખુદ સ્પર્ધામાં વોલ્ટરે ભાગ લીધો હતો. નાસોના વોલ્ટરે 2 મીટર અને 4 સેન્ટીમીટર જેટલો ઊંચો કૂદકો લગાવીને ઓલિમ્પિક સ્પર્ધામાં નવો વિક્રમ સ્થાપ્યો હતો. પ્રશ્ન 5 છે, શું છે કે આપેલ શબ્દના શબ્દની શબ્દ લખી શબ્દ પરિવાર બનાવો. તો કેમ છે, બસ તો ડ્રાઈવર, કંડક્ટર, સ્ટેશન, હમાલથી કેવી રીતે મેળો, તો ચકડોળ, નાસ્તાની ડુકર, રમકડાની ડેકમાન, મોતીઓ કૂ, મદારીનો ખેર, એવી રીતે ખેતર હોય તો કૂ, ખેડૂત, દાતાડું, બળદ, પાક, નદી તો પાણી, કિનારો, માછલી, ચોમાસું, પૂર, આવી રીતે ગામ હોય તો બસ સ્ટેશન, અવેડો, શાળા, મંદિર, રસ્તો, આકાશ તો વાદળ, પક્ષી, સૂર્ય, ચંદ્ર ને તારા. બરાબર છે, આકાશમાં જે તમને દેખાય એવી રીતના ઉપર જુઓ તો એનો પરિવાર કહેવાય. એવી જ રીતે પ્રશ્ન 6, આડાવડા થઈ ગયેલા અક્ષરને ગોઠવીને અર્થપૂર્ણ શબ્દ બનાવો. નહીં કહ્યું તો કનૈયો, એવી રીતે સારા દવ તો વરસાદ, શિરક, રસિક, દવાડ તો વાદળ. બરાબર છે, તો એવી રીતે ફરબ તો બરફ અને જાડ ફળ, ફળ તો જાંભો. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. આ વિડીયો જો સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આભાર.